જ્યારે સત્સંગ મળે છે જીવનની અંદર, સત્સંગ એક એવી વસ્તુ છે કે જીવ એને શ્રવણ કરે છે અને શ્રવણ કર્યા બાદ એના ઉપર મંથન કરે છે, વિચાર કરે છે કે આખીર જે પણ આપણે કરી રહ્યા છીએ એમાંથી પરમાત્મા માટે કેટલું કર્યું, ઈશ્વર માટે કેટલું કર્યું. કારણ કે આપણે આખો દિવસની અંદર ઘણા કાર્ય કરતા હોય છે, ઘણા કર્મો કરતા હોય છે. તો સંતો બતાવે છે કે જીવનની અંદર એવું કર્મ કરો કે આપણું જીવન ઉજ્જવળ બને. એટલે કીધું છે, કર્મ કહાની તેરી કર્મ કહાની, હવે તો તપાસ તારી કર્મ કહાની. શું કીધું? કર્મ કહાની તારી કર્મ કહાની, હવે તો તપાસ તારી કર્મ કહાની. કે જ્યારે વ્યક્તિ કર્મ કરે છે ત્યારે એ પાછું વળીને જોતો નથી. પણ સંતો કહે છે કે કર્મ તારું સારું હશે તો કિસ્મત તારી દાસી, મન તારું સાફ હશે તો ઘટમાં મથુરા કાશી. કે જેવી રીતે હું આપ લોકોને બતાવું કે કર્મનું ફળ હરેક વ્યક્તિને ભોગવવું પડે છે. ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, હરેક જીવ કર્મને આધીન છે. કર્મ તમે છાનો કરો કે ચોકમાં, અંતે પુકારી ઉઠે છે આ લોક કે પરલોકમાં. છાનવું કરો કે ચોકમાં કરો, પણ આપણે એ કર્મ ભોગ્યા વગર છૂટકો નથી. જેવી રીતે હું આપ લોકોને બતાવું કે એક રાજા હતા. રાજા એક દિવસ જંગલની અંદર જઈ રહ્યા હતા અને રસ્તાની અંદર એને એક ફકીરની કુટિયા મળે છે. તો રાજા એ ફકીરની કુટિયાની અંદર જાય છે, પ્રણામ કરે છે. ફકીર એને બેસવા માટે આસન આપે છે. ત્યારે રાજાના મનની અંદરથી એક જિજ્ઞાસા પ્રગટ થઈ કે અત્યારે જે હું રાજપાઠ જે પણ હું ભોગવી રહ્યો છું એ મારા કયા કર્મનું ફળ છે. જ્યારે રાજાના મનની અંદર આવી જિજ્ઞાસા જાણવાની થઈ ત્યારે એ સંતને પ્રશ્ન કરે છે કે મને એ બતાવો કે જે પણ આ રાજપાઠ, જે પણ આ સાહેબી અત્યારે ભોગવી રહ્યો છું એ મારા કયા કર્મનું ફળ છે. ત્યારે ફકીર કહેવા લાગે છે કે હે રાજન, તમારો પ્રશ્ન તો બહુ સરસ છે, પણ આ પ્રશ્નનો જવાબ તમારે જાણવો હોય તો તમારા જ નગરની અંદર જે નગર શેઠ છે એને ત્યાં જે પુત્ર વધુ છે એ તમારા પ્રશ્નનો જવાબ આપશે. અને ત્યારે રાજા નગરની અંદર આવે છે, નગર શેઠને ત્યાં જાય છે. નગર શેઠ રાજાને જોઈ એમનું સ્વાગત કરે છે, બેસવા માટે આસન આપે છે. કહેવા લાગે છે કે હે રાજન, આજે તમે મારે ઘરે પધારા, મારા અહોભાગ્ય છે. કોઈ કામ હોય તો મને આજ્ઞા આપો કે જે પણ તમારું કામ હોય એ હું પૂરું કરી શકું. ત્યારે રાજા કહેવા લાગે છે કે હે નગર શેઠ, મારે તમારા ઘરની અંદર જે તમારા પુત્ર વધુ છે એને મારે મળવું છે. કારણ કે મારા મનની અંદર એક પ્રશ્ન થયો છે અને એનો જવાબ મને તમારા પુત્ર વધુ આપી શકશે. નગર શેઠ કહેવા લાગે છે, કાંઈ વાંધો નહીં, હમણાં હું વ્યવસ્થા કરી આપું છું. થોડી વાર બાદ નગર શેઠે રાજાને બેસવા માટે વ્યવસ્થા કરી આપી અને રાજાને બોલાવે છે. એમનું જે બેસવાનું આસન હતું ત્યાં જે બેસે છે, આડો એક પડદો લાગેલો હોય છે અને પડદાની પાછળ પુત્ર વધુ આવીને ઊભા રહે છે. રાજા કહેવા લાગે છે કે હે બહેન, મારો પ્રશ્ન છે, મારી અંદર એક જાણવાની જિજ્ઞાસા પ્રગટ થઈ છે કે જે પણ હું અત્યારે ભોગવી રહ્યો છું, જે રાજ છે, પાઠ છે, સુખ છે, વૈભવ છે, તો આ સુખ, આ રાજપાઠ એ મારા કયા જન્મનું ફળ મને મળ્યું છે, એવા કયા કર્મનું ફળ મને મળ્યું છે. તો મને કૃપા કરી તમે મને એનો જવાબ આપવા વિનંતી કરું છું. ત્યારે બહેન જ્યારે આ સાંભળે છે તરત જ એ
બોલે છે કે હે રાજન, તમે મને બહેનના શબ્દથી ઉચ્ચારણ કર્યું છે અને તમે મને બહેન માની છે, તો ભાઈ બહેનની વચ્ચે કોઈ પડદો હોય નહીં. એટલે એ પડદાને હટાવી દે છે. બહેન બહાર આવે છે પડદામાંથી અને બહેન કહે છે કે હવે તમે જે પણ પ્રશ્ન મને પૂછવો હોય એ આસાનીથી પૂછી શકો, હું એનો જવાબ આપીશ દઈશ. ત્યારે રાજા કહેવા લાગે છે કે બસ મારો એ જ પ્રશ્ન છે જે તમને મેં બતાવ્યો કે આ કયા કર્મનું ફળ હું ભોગું છું. ત્યારે બહેન કહેવા લાગે છે કે ભાઈ, એક સમયની વાત છે, તમે, હું અને આપણો એક નાનો ભાઈ હતો. આપણે ત્રણેય જણા, તમે નગરની અંદરથી ભિક્ષા લાવીને આપણે ત્રણેય ભાઈ બહેન સરખા ભાગે વેચીને ભોજન કરવા માટે બેઠા હતા. અને એ જ સમયે એક સંત આવે છે અને એ સંતને તમે ભોજન આપ્યું. તમારું જે પણ ભોજન હતું એ બધું ભોજન તમે સંતને પ્રેમથી જમાડ્યું, તોય છતાં એ સંતની જે સુધા છે, જે ભૂખ છે, એ તૃપ્ત થતી નથી. એટલે તમે મને કીધું કે હે બેન, તમે તમારું ભોજન એ સંતને આપી દો. પણ મારા મનની અંદર એવો વિચાર આવ્યો કે હું પૂરેપૂરું ભોજન આપી દઈશ તો હું શું જમીશ. એટલે જે પણ મારી થાળીની અંદર પીરસાયેલું હતું એમાંથી મેં અડધું ભોજન એ સંતને આપ્યું. અને તેમ છતાંય પણ એ સંતની ભૂખ હજી શાંત થઈ નહીં. એટલે તમે જે આપણો નાનો ભાઈ હતો એને તમે કીધું કે હે ભાઈ, તું તારું ભોજન એ સંતને આપી દે. ત્યારે એ ભાઈએ ભોજન તો ન આપ્યું, પણ જે થાળીની અંદર જે ભોજન પીરસવામાં આવ્યું હતું એ થાળીની અંદર જ થૂંકો અને ભોજનનું પણ અપમાન કર્યું અને સંતનું પણ એમને અપમાન કર્યું. ત્યારે નગર શેઠના જે પુત્ર વધુ હતા એ કહેવા લાગે છે કે હે રાજન, તમે સંતને બધું જ ભોજન આપી દીધું, કારણ કે તમે એટલું જીવનની અંદર સારું કર્મ કરી લીધું. અને જે વ્યક્તિ જેવું વાવે છે એવું જ એને લણવું પડે છે. તમે બાવળ વાવો અને પછી આશા રાખો કે મને કેરી મળે, તો એ કેરી મળતી નથી. ઠીક એવી જ રીતે તમે તમારા જીવનની અંદર એવું સારું કર્મનું ભાથું બાંધી લીધું, તો અત્યારે આ જન્મની અંદર પણ તમે એક રાજા બન્યા અને તમામ સુખ સાહેબી તમારી પાસે છે. કારણ કે તમે તમારા જીવનની અંદર એટલું સારું કર્મ કરી લીધું અને કર્મનું ફળ હરેક જીવને ભોગવવું પડે છે. ચાહે કોઈ પણ હોય, એ કર્મને આધીન છે. એટલે તમે તમારા જીવનની અંદર એવું સારું કર્મનું ભાથું બાંધી લીધું અને એના કારણે તમે અત્યારે રાજા બન્યા અને આ સુખ સાહેબી ભોગવી રહ્યા છો. બહેન કહેવા લાગે છે કે તમે મને કીધું કે તમારું ભોજન આપી દો, પણ મેં સંતને બધું ભોજન ન આપ્યું, કારણ કે મારા મનની અંદર થોડીક લાલચ જાગી કે હું બધું જ ભોજન આપી દઈશ તો હું શું જમીશ. એમાંથી મેં અડધો હિસ્સો એ સંતને આપી દીધો અને એના કારણે થોડુંક મારું કર્મ સારું થયું અને અહીંયા પુત્ર વધુ બની અને આ નગર શેઠને ત્યાં આવી. એટલે થોડુંક કર્મ મારું સારું, તો એના કારણે મને આ નગર શેઠના ઘરે પુત્ર વધુ બનવાનો અવસર પ્રાપ્ત થયો. અને ત્યારબાદ જે આપણો નાનો ભાઈ છે, જેને ભોજન આપ્યું નહીં પણ એ થાળીની અંદર થૂંકો, કારણ કે એને એવું કર્મ કર્યું કે એને સંતનું અપમાન કર્યું, ભોજનનું અપમાન કર્યું, તો અત્યારે એવા કુળની અંદર એને જન્મ ધારણ કર્યો છે અને અત્યારે કર્મનું ફળ એ ભોગવી રહ્યું છે. એટલે હે રાજન, કર્મ ક્યારેય કોઈને છોડતું નથી. કર્મનું ફળ ચાહે તમે હોય કે હું હોય, હરેકને ભોગવવું પડે છે. એટલે તો કોઈ કીધું છે
કર્મનો સંગાથી રાણા તારો કોઈ નથી. હો કર્મનો સંગાથી રાણા તારો કોઈ નથી. શું કીધું? કર્મનો સંગાથી રાણા તારું કોઈ નથી. એક રે ગાયના બબે વાછડા, પણ એક રે બન્યો પ્રભુજીનો પોઠિયો, અને એક ગયો ઘાંચીડાને ઘાટ. એક રે પથ્થરના દો ટુકડા, એક રે પથ્થરમાંથી બની પ્રભુજીની મૂર્તિ, અને બીજો ધોબીને ત્યાં. એક જ પથ્થરના બબે ટુકડા કરવામાં આવ્યા, પણ એક ટુકડો પ્રભુજીની મૂર્તિ બનાવવામાં કામ આવ્યો, અને એક પથ્થરનો ટુકડો ધોબીને ત્યાં કામ આવ્યો. તો વિચાર કરો સજ્જનો, કે વ્યક્તિ જીવનની અંદર સારું કરે ચાહે ખરાબ કરે, કર્મ હરેક જીવાત્માને ભોગવવું પડે છે. આપ લોકોને બતાવું કે ભગવાન મહાવીર થઈ ગયા, એમને પણ એમના કર્મનું ફળ ભોગવવું પડ્યું હતું. એકવાર ભગવાન મહાવીર ધ્યાનની અંદર બેઠેલા હતા, અને એ સમયે એ જંગલમાં બે બળદ ચરતા ચરતા ત્યાંથી નીકળે છે, અને બળદ ચરતા ચરતા આગળ નીકળી જાય છે, અને એનો જે માલિક હોય છે, જે ભરવાડ ભાઈ, એને ગોતવા માટે એ ફરતા ફરતા જ્યાં મહાવીર ભગવાન બેઠેલા હતા ત્યાં આવે છે ને કહેવા લાગે છે કે તમે અમારા બળદને જોયા છે? ત્યારે મહાવીર ભગવાન કઈ જવાબ આપતા નથી. એટલે બંને ભરવાડભાઈ વિચાર કરે છે, આ તો કોઈ પાગલ વ્યક્તિ બેઠેલો છે, આપણે પૂછવા છતાંય આપણને કોઈ જવાબ મળ્યો નહીં. ત્યારે બંને ભરવાડભાઈ આગળ ગોતવા માટે નીકળે છે, અને થોડોક સમય થાય છે એટલે બળદ ચરતા ચરતા જ્યારે એનું પેટ ભરાઈ ગયું, તો તમને લોકોને ખ્યાલ હશે કે કોઈ પણ જાનવર જ્યારે પેટ ભરીને ચરી લે છે એટલે એક જગ્યા ઉપર આવીને એ બેસી જાય છે. એટલે બંને બળદ ચરતા ચરતા જ્યારે પેટ ભરીને ચારો ચરી લે છે, અને જ્યાં ભગવાન મહાવીર જે ઝાડ નીચે ધ્યાનની અંદર બેઠેલા હતા ત્યાં બાજુમાં આવી એ બંને બળદ ત્યાં બેસી જાય છે. બને છે એવું સજનું કે જ્યારે ભરવાડભાઈ બધી જગ્યાએ બળદને ગોતતા ગોતતા પાછા એ રસ્તા ઉપર આવે છે, અને જ્યાં ભગવાન મહાવીર બેઠેલા હતા એની બાજુમાં બંને બળદ બેઠેલા હતા. બંને ભરવાડભાઈ વિચાર કરે છે કે આમને બળદને જોયા છે, પણ છતાંય આપણને કીધું નહીં, આપણી સાથે આવું વર્તન કર્યું, તો આપણે પણ એમની સાથે કાંઈક એવું જ વર્તન કરવું પડશે. એટલે બંને ભરવાડભાઈ એક કાંટાની વાડમાંથી મોટી મોટી સૂળ લઈ આવે છે, અને ભગવાન મહાવીરના બંને કાનની અંદર બંને ભરવાડ એ સૂળને નાખી દે છે. જ્યારે આ ભગવાન મહાવીરના કાનની અંદર સૂળ નાખે છે, ત્યારે આ દ્રશ્ય ઇન્દ્ર જોઈ શકતા નથી, અને એ બંને ભરવાડ ભાઈ તો ત્યાંથી એ સૂળ નાખીને જતા રહે છે. થોડીક વાર થાય છે, ઇન્દ્ર આવે છે અને જુએ છે ને મહાવીર ભગવાનને પ્રણામ કરે છે કે હે પ્રભુ, તમારી સાથે આ શું બની ગયું? તમારા કાનની અંદર સૂળ નાખવામાં આવી, છતાંય તમે કાંઈ કીધું નહીં બંનેને. અગર તમારી દ્રષ્ટિ બંનેની સામે પડી હોત તો બળીને ભસ્મ થઈ જાત. ત્યારે ભગવાન મહાવીર કહેવા લાગે છે કે હે ઇન્દ્ર, આ બંનેને મેં જો બળીને ભસ્મ કર્યા હોત તો પાછું હું કર્મની અંદર બંધાઈ જાત. જેવી રીતે પૂર્વ જન્મની અંદર હું એક રાજાનો રાજકુંવર હતો, અને આ બંને ભરવાડ ભાઈ સિંહ હતા. એ જન્મની અંદર મને શિકાર કરવાનો ઘણો શોખ હતો, અને જંગલની અંદર હું શિકાર કરવા માટે ગયો. મેં બંને સિંહને મારી નાખ્યા, એનો શિકાર કર્યો, અને આ જન્મની અંદર એક ભરવાડ ભાઈને ત્યાં જન્મ ધારણ કરી અને
આજે બંને ભરવાડ ભાઈએ એનો કર્મનો બદલો મારી સાથે લઈ લીધો. મારી દ્રષ્ટિથી બળીને ભસ્મ થઈ જાત તો હું પાછો કર્મની અંદર બંધાઈ જાત, પણ અહીંયા બંને એમનો કર્મનો બદલો વાળી લીધો એટલે હું એ કર્મમાંથી મુક્ત થઈ ગયો. ત્યારે ઇન્દ્રને સમજાઈ જાય છે અને મહાવીર ભગવાન પણ કહેવા લાગે છે કે કર્મ તો ચાહે કોઈ પણ હોય એને કરેલા કર્મ તો ભોગવવા જ પડે છે, એમાં ચાહે કોઈ સંગાત આપતું નથી, જેવું કરો તેવું પામો છો. બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.